આઈશર ટ્રેક્ટર જોઈ રહ્યા છો સુનિલભાઈને લાલભાઈને વેચવાનું છે। વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે। વિડીયો સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં। ટ્રેક્ટર છે આઈશર 333 સુનિલભાઈ લાલભાઈને વેચવાનું છે। મોડલની વાત કરું તો 2011ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે। એન્જિન 90%, હાઇડ્રોલિક 100% અને ગેર 100% અને સિમસર એન્જિન વાળું। રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો। પેલા ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેમની બધી ડિટેલ આપી દઈશ। વિડીયો પૂરો જોતા રહેજો। ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે। બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે। બાકી વધારે માહિતી માટે લાલભાઈ સુનિલભાઈનો પણ કોન્ટેક કરી શકો છો। ટાયરની વાત કરું તો મોટા ટાયર અને નાના ટાયર 80% નવા જોવા મળશે અને કંપની ફિટિંગ, કંપની કલર, ઓરિજિનલ આખું ટ્રેક્ટર। અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય છે અને પાછળથી ખેડૂત મિત્રો ટ્રેક્ટર લેવા જાય છે તો તેમને ખોટો ધક્કો થાય છે। કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,41,000 રાખવામાં આવી છે। રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે। 2011ના મોડલનું ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે। લાલભાઈ સુનિલભાઈ નામ 9275 અથવા 7062 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।